હેલો ફ્રેન્ડ્સ, હું છું યોગેશ્વરી ડોરાસિયા. ગૃહિણી શેફ ચેલેન્જમાં આપ સૌનું સ્વાગત છે. ઘરે ઘરે થેપલા તો જોવા મળે છે, પણ આજે ઢેબરા છે એ ભૂલાતા જાય છે. તો આજે હું લઈને આવી રહી છું કાઠિયાવાડી ઢેબરા. તો ચાલો બનાવીએ કઈ રીતે બને છે. અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, બાજરાનો લોટ, કોથમીર, ચટણી અને લસણની પેસ્ટ અને ભજીયા મસાલા લીધા છે. ચાલો આપણે ઢેબરા બનાવીએ. તો એક વાસણ લેશું અને એમાં ઘઉંનો લોટ, આપણે જે બાજરાનો લોટ લીધો છે એ ઉમેરશું એમાં. ત્યારબાદ કોથમીર ઉમેરશું. અહીંયા મેં કોથમીર લીધી છે, તમે મેથી પણ લઈ શકો છો. તે સાથે આપણે અહીંયા જે લસણની પેસ્ટ બનાવી હતી એ લેશું અને બીજા બધા મસાલા કરશું. સ્વાદ અનુસાર નમક લેશું, ચપટી હળદર, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, અને તેલ ઉમેરશું એમાં મોણ આપવા માટે. ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બધું મિક્સ કરી અને એનો એક સરસ મજાનો લોટ બાંધી લેશું. બધું મિક્સ કરતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. થેપલા તો બધા બનાવતા જ હોય છે, પરંતુ ઢેબરા આજે ઘણા ઓછા ઘરમાં બનતા હશે. તો આ રીતે ઢેબરા બનાવો અને સવારમાં ચા સાથે એને મજા માણો. તો આપણો લોટ અહીંયા સરસ મજાનો બંધાઈ ગયો છે. તો ચાલો હવે એમાંથી આપણે ઢેબરા બનાવીએ. અહીંયા મેં થોડો લોટ લઈ અને એને વણી લીધું છે. તવો ગરમ થતાં એને તેલમાં આપણે શેકી લેવાનું છે. તમે અહીંયા એને બટરમાં પણ શેકી શકો છો. તો તૈયાર છે આપણા ઢેબરા, જે ચા સાથે ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. સવારના નાસ્તામાં આ ઢેબરા જરૂર બનાવો.